કે તમારે કોઈને કહેવું છે કે મેં આ વસ્તુ પહેલાં કરેલી છે, મેં આ પહેલાં ક્યાંક સાંભળેલું છે, મેં પહેલાં આ ગાડી ચલાવેલી છે, મેં આ પુસ્તક વાંચેલું છે, હું પહેલાં ફ્લાઇટમાં પણ હું ગયેલો છું. તો આવા જેટલા પણ શબ્દો છે, આવા વાક્યો છે, આમને ઇંગ્લિશમાં કઈ રીતે બોલવા, આનું માળખું કઈ રીતે બને કે મેં આ ક્રિયા પહેલાં કરેલી છે. તો આજનો વિડીયો એના માટે ચોક્કસથી જોવાનો છે. 5 થી 6 મિનિટમાં આપણે આ વિડીયોને આજે પૂરો કરી દઈશું. તો સૌથી પહેલાં તમે સમજો, મેં ક્રિયા કરેલી છે. સૌથી પહેલાં મેં ક્રિયા કરેલી છે, આઈ તમારે મૂકવો પડશે અને આઈ જોડે હેવ મૂકવું પડશે. આઈ હેવ તમારે મૂકવું જ પડશે કે મેં ક્રિયા કરેલી છે. આઈ હેવ આટલું તમારે મૂકવું પડશે. ઉચ્ચાર અહીંયા લખી દઉં છું, આઈ હેવ. હવે આના પછી ખાસ યાદ રાખો, આના પછી તમારે ક્રિયાપદ મૂકવાનું છે અને ક્રિયાપદનું કયું રૂપ મૂકવાનું છે એ અહીંયા લખી દઉં છું. વર્બ એટલે ક્રિયાપદ અને એનું કયું રૂપ મૂકવાનું છે? ત્રીજું રૂપ, થર્ડ ફોર્મ મૂકવાનું છે. ત્રીજું રૂપ ખાસ સમજજો. ઉદાહરણ જુઓ, બધામાં ક્લિયર થઈ જશે. જુઓ, બધામાં આઈ હેવ, આઈ હેવ, આઈ હેવ, બધામાં આઈ હેવ તો છે જ. હવે પહેલું વાક્ય છે કે મેં આ વસ્તુ કરેલી છે. કોઈ કહે કે ભાઈ પરીક્ષામાં તમે ચીટિંગ કરેલી છે. હા, મેં આવું કંઈક કરેલું છે. હવે એને કઈ રીતે કહેશો? કરવું એનું ક્રિયાપદ છે ઇંગ્લિશમાં ડુ. ડુ એ ક્રિયાપદ છે, આને સાદું રૂપ કહેવાય છે. ટુ મુકાય આગળ. ટુ ડુ એટલે કંઈક કરવું. આનું બીજું રૂપ છે ડીડ. ડુ પહેલું રૂપ છે ડુ, બીજું રૂપ છે ડીડ અને ત્રીજું રૂપ છે ડન. તો આપણે ખાસ ત્રીજું રૂપ આવડવું જોઈએ. બીજું બધું જ બાજુમાં રાખો, ત્રીજું રૂપ ક્લિયર હોવું જોઈએ. તો આઈ હેવ ડન ઇટ. શું કરેલું છે? આઈ હેવ ડન ઇટ. આઈ હેવ ડન ઇટ. ઇટ એટલે એ વસ્તુ, મેં એ વસ્તુ કરેલી છે. પહેલું વાક્ય. બીજું વાક્ય કે મેં આ પહેલા પણ ક્યાંક સાંભળેલું છે. આઈ હેવ હર્ડ. હવે જો સાંભળવું એના માટે ઇંગ્લિશમાં ક્રિયાપદ કયું છે? હિયર, HEAR. હિયર એટલે સાંભળવું. એનું ત્રીજું રૂપ છે હર્ડ. ઠીક છે ને? હર્ડ એટલે આ રૂપ વપરાશે, ઉચ્ચાર થશે હર્ડ. સો આઈ હેવ હર્ડ. આઈ હેવ હર્ડ ધેટ. આઈ હેવ હર્ડ ધેટ બિફોર. બિફોર એટલે પહેલા. ઉચ્ચાર અહીંયા લખી દઈએ, આનો થશે ઉચ્ચાર બિફોર. આઈ હેવ હર્ડ ધેટ બિફોર. મેં આ પહેલા સાંભળેલું છે. આઈ હેવ હર્ડ ધેટ બિફોર. વેરી ગુડ. નેક્સ્ટ વાક્ય આપ જોઈ શકો છો કે ભાઈ મેં છે ને, તમે લાઈફમાં કદી ગાડી ચલાવેલી છે? તમારે કહેવું છે હા મેં ચલાવેલી છે. ચલાવવું એના માટે ક્રિયાપદ છે ડ્રાઈવ અને એનું ત્રીજું રૂપ છે ડ્રીવન. ડ્રીવન ઉચ્ચાર લખી દઉં છું, ગભરાતા નહીં. ડ્રીવન. આઈ હેવ ડ્રીવન અ કાર. આઈ હેવ ડ્રીવન અ કાર. મેં ગાડી ચલાવેલી છે. મતલબ મેં પહેલા ગાડી ચલાવેલી છે, મને ફાવે છે એવું તમે અહીંયા કહેવા માંગો છો. નેક્સ્ટ શબ્દ કે ભાઈ આ શબ્દો જે છે ને હું ભૂલી ગયો છું. તમારે શું કહેવું છે? આ શબ્દો જે છે હું ભૂલી ગયો છું. તો ભૂલી જવું એનું જે ક્રિયાપદ છે એ છે FORGET. ફર્ગેટ. આનો ઉચ્ચાર શું થાય છે? ફર્ગેટ. ફરગેટ. ફર્ગેટ. પણ એનું ત્રીજું રૂપ જે આપ જોઈ શકો છો અહીંયા, આનો ઉચ્ચાર છે ફરગોટન. ફરગોટન. ફરગોટન એટલે હું ભૂલી ગયેલો છું. આઈ હેવ ફરગોટન ધ વર્ડ્સ. વર્ડ્સ એટલે શબ્દો. આઈ હેવ ફરગોટન ધ વર્ડ્સ. તમે મિત્રને કહો છો કે યાર મારે બોલવાનું છે સ્ટેજ ઉપર, પણ યાર આઈ હેવ ફરગોટન ધ વર્ડ્સ. એ શબ્દો હું ભૂલી ગયો છું. આઈ હેવ ફરગોટન. ક્રિયા પૂરી થઈ ગઈ છે, હું ભૂલી ગયો છું. આઈ હેવ ફરગોટન ધી વર્ડ્સ. નેક્સ્ટ આઈ હેવ. નેક્સ્ટ જે વાક્ય છે આઈ હેવ રેડ. હવે આ ખાસ સમજજો, અહીંયા ઘણા લોકોને ભૂલ પડે છે. વાંચવું એટલે રીડ. રીડના જે ત્રણ રૂપો છે, ત્રણે ત્રણ સરખા જ છે, સ્પેલિંગ સરખા જ છે. એટલે ભૂતકાળમાં પણ રીડ લખાશે અને ત્રીજું રૂપ પણ રીડર લખાય છે, પણ ઉચ્ચાર આનો થાય છે રેડ. ખાસ યાદ રાખજો. પહેલું રૂપ હોય તો રીડ વંચાય છે, બાકીના બે રૂપો છે રેડ વંચાય છે. તો અહીંયા આપ જોઈ શકો છો આઈ હેવ રેડ ધેટ બુક. આઈ હેવ રેડ ધેટ બુક. એ પુસ્તક મેં વાંચેલું છે. આઈ હેવ રેડ ધેટ બુક. તમારે નીચે કમેન્ટમાં લખવાનું છે કે આ પિક્ચર, પુષ્પા પિક્ચર મેં પહેલા જોયેલું છે. આનું ઇંગ્લિશ તમારે લખવાનું છે કે પુષ્પા મૂવી મેં જોયેલું છે. ખાસ યાદ રાખજો. જોવા માટેનું ક્રિયાપદ કયું છે તમારે મને કહેવાનું છે. ઠીક છે? આ તમને હોમવર્ક આપું છું, કમેન્ટમાં લખવાનું છે. નેક્સ્ટ ચલો કે આ હોટલ છે ને ત્યાં મેં પહેલા એકવાર ખાધેલું છે. હોટલમાં જમવું કે કોઈ પણ જગ્યાએ જમવું એનું ક્રિયાપદ છે ઈટ. આનો ઉચ્ચાર થાય છે ઈટ અને આનું ત્રીજું રૂપ જે છે એ છે EATEN. આનો ઉચ્ચાર થાય છે ઇટન. ઇટન. સો
એ રેસ્ટોરન્ટમાં, એ એટલે પેલી રેસ્ટોરન્ટમાં જેની વાત ચાલે છે એમ, આઈ હેવ ઇટન એટ ધેટ રેસ્ટોરન્ટ બિફોર. આઈ હેવ ઇટન એટ ધેટ રેસ્ટોરન્ટ, એ રેસ્ટોરન્ટમાં, એટ ધેટ રેસ્ટોરન્ટ બિફોર, મેં પહેલા એ રેસ્ટોરન્ટમાં ખાધેલું છે. સો વેરી ગુડ. નેક્સ્ટ વાક્ય તમે એવું કોઈને કહેવા માંગો છો કે હું પ્લેનમાં ગયેલો. શું તમે કદી પ્લેનમાં ગયેલા છો? યસ આઈ હેવ. હવે ઉડવું એના માટેની ઇંગ્લિશમાં ક્રિયાપદ છે, એ છે ફ્લાય. ફ્લાય એટલે ઉડવું. એનું ત્રીજું રૂપ છે FLOWN. આનો ઉચ્ચાર ઇંગ્લિશમાં થશે ફ્લોન. સો આઈ હેવ ફ્લોન ઇન એન એરપ્લેન. એન કારણ કે એરપ્લેનનો ઉચ્ચાર છે ને, ઉચ્ચારમાં અ આવે છે, ગુજરાતી સ્વર છે અને એક વચન છે એટલે આગળ એન મૂકવું પડે. આઈ હેવ ફ્લોન ઇન એન એરપ્લેન. હું એરપ્લેનમાં એટલે કે વિમાનમાં પહેલા મુસાફરી મેં કરેલી છે, એવું આ વાક્યમાં તમે કહી રહ્યા છો. નેક્સ્ટ વાક્ય છે કે મેં તમને માફ કરેલો છે. તમારે કોઈને કહેવો છે કે મેં તમને માફ કરી દીધો છે, તો આને ઇંગ્લિશમાં કઈ રીતે કહેશો? આઈ હેવ, હવે ઉચ્ચાર જુઓ, ઉચ્ચાર શું છે? forgiven. આઈ હેવ forgiven you. માફ કરો એનું જે ક્રિયાપદ છે એ છે FORGIVE. આપણે આને કહીએ છીએ ફરગીવ એટલે માફ કરવો, અને ત્રીજું રૂપ છે forgiven એટલે માફ કરી દીધો છે. કોઈ તમને કહેતા મને માફ કર્યો? હા ભાઈ, આઈ હેવ forgiven you, મેં તને માફ કરી દીધો છે. ક્યારનો એ કરી દીધો છે? એ રીતે આ અર્થમાં વાક્ય વપરાય છે. નેક્સ્ટ, મેં તને પહેલા ક્યાંક જોયેલો છે. મેં તને પહેલા ક્યાંક જોયેલો છે. જોવો એનું ક્રિયાપદ છે સી, જોવું, અને ત્રીજું રૂપ છે એનું છે સીન એટલે જોયેલો છે. આઈ હેવ સીન યુ બિફોર. મેં તને પહેલા ક્યાંક જોયેલો છે. આઈ હેવ સીન યુ બિફોર. વેરી ગુડ. નેક્સ્ટ વાક્ય, હવે મેં પત્ર લખેલો છે. મેં તમને એક પત્ર લખેલો છે. આઈ હેવ, હવે લખવું એનું ક્રિયાપદ છે ઇંગ્લિશમાં રાઇટ, અને તેનું ત્રીજું રૂપ અહીંયા આપ જોઈ શકો છો, આનો ઉચ્ચાર છે ઇંગ્લિશમાં રિટન. સો આઈ હેવ રિટન અ લેટર. આઈ હેવ રિટન અ લેટર. મેં પત્ર લખેલો છે. મેં કોઈ પુસ્તક લખેલું છે. આઈ હેવ રિટન અ બુક. મેં પુસ્તક લખેલું છે. એ અર્થમાં આ વાક્ય વપરાય છે. તો આ જેટલા પણ વાક્યો છે ને, બધાને પૂર્ણ વર્તમાન કાળ કહેવાય છે. જે તમને ખબર ના હોય તો કહી દઉં છું, પૂર્ણ વર્તમાન કાળ, ક્રિયા મેં કરેલી છે અથવા ક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. સો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવશો. કંઈ પણ ડાઉટ હોય, ખબર ના પડે તો પણ મને કમેન્ટમાં ચોક્કસથી કહેશો. થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો.